हेलो फ्रेंड्स, वेलकम टू माय कुकिंग दीवा। हूँ छू निराली। आज आपणे रोटलीनो उपयोग करीने क्रिस्पी एवं मस्त मजानो चटपटो नमकीन बनावानी रेसिपी जोईशुं। रोटली, पापड़ अने बीजा अलग अलग मसालानो उपयोग करी आपणे आ चेवड़ो बनावीशुं। तो चालो रेसिपी जोई लईए। सौथी पहेला मैं अहींया चार रोटली जे बची हती ते लीधी छे। रोटलीनी बदले तमे खाखरा पण लई शको छो। હવે માટીની તાવડીને ગરમ કરવા મૂકો। ગરમ થાય એટલે તેમાં રોટલી મૂકી દો। પછી કોટનના કપડાં કે આ રીતનું ભાખરી પ્રેસ કરવાનું આવે છે, તેનાથી પ્રેસ કરતા જઈ ખાખરો બનાવી લેવાનો છે। જો તમારી પાસે રેડી ખાખરા હોય તો આ પ્રોસેસ કરવાની જરૂર નથી, પણ જો રોટલી બચી ગઈ હોય તો તેમાંથી આ રીતે ખાખરા બનાવીને ટેસ્ટી એવો ચેવડો બનીને રેડી થશે। તો આ રીતે મેં ચાર રોટલીના ખાખરા બનાવી લીધા છે। ખાખરા ઠંડા થાય એટલે તેના આ રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે। સાથે મેં ચાર અડદના પાપડ શેકી લીધા છે, તેના પણ નાના નાના ટુકડા કરી લેવાના છે। પાપડ અને રોટલી બંનેના ટુકડા થઈ અને રેડી છે। હવે કડાઈમાં 2-3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકો। તેલ ગરમ થાય એટલે તેમાં 2 લીલા મરચાના ટુકડા અને 7-8 મીઠા લીમડાના પાન, 1/4 કપ શિંગદાણા નાખી દો। બધી વસ્તુને ધીમા ગેસ ઉપર 1-2 મિનિટ માટે સાંતળી લેવાની છે। ત્યાર પછી તેમાં 7-8 કાજુના ટુકડા, થોડા સૂકા કોપરાના ટુકડા, બધી વસ્તુને 1 મિનિટ જેવું સાંતળી લો। હવે તેમાં 2 ચમચી સફેદ તલ નાખી દો, 1/2 ચમચી હળદર નાખી દો। બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લો। હવે તેમાં ખાખરા અને પાપડના જે ટુકડા કર્યા છે તે નાખી દો। 1 ચમચી લાલ મરચું પાવડર, ચેવડામાં ખટ્ટો મીઠો ટેસ્ટ લાવવા માટે આમચૂર પાવડર, જો આમચૂર પાવડર નથી તો તમે ચાટ મસાલો પણ નાખી શકો, 1 ચમચી મીઠું, 1 ચમચી દળેલી ખાંડ। હવે આ બધી વસ્તુને સારી રીતે ધીમા ગેસ ઉપર મિક્સ કરી લેવાની છે। જો તમારે હજી નાના ટુકડા કરવા હોય તો આ રીતે ચમચાથી પ્રેસ કરતું જવાનું। એક થી 2 મિનિટ જેવું ધીમા ગેસ ઉપર હલાવતા જાઓ અને મિક્સ કરતા જાઓ। બસ, બિલકુલ રેડી છે એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને ચટપટો એવો રોટલી અને પાપડનો ચેવડો। આ ચેવડાને તમે એરટાઇટ ડબ્બામાં ભરી અને મહિના સુધી રાખીને ખાઈ શકો છો। તો હવે જ્યારે પણ રોટલી બચી જાય તો એક વખત આ નમકીન ચોક્કસથી ટ્રાય કરજો, અને જ્યારે આપણે ખાખરા પૂરા થતા હોય ત્યારે પણ છેલ્લે નાના નાના ટુકડા બચી જતા હોય છે તો તેનો પણ ઉપયોગ કરી શકાય આ ચીવડામાં। તો કેવી લાગી તમને આજના આ નમકીનની રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો। આવી જ બીજી નવી રેસીપીઝ જોવા માટે માય કુકિંગ દીવાને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું। તમે માય કુકિંગ દીવાને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પણ ફોલો કરી શકો છો।
हेलो फ्रेंड्स, वेलकम टू माय कुकिंग दीवा। हूँ छू निराली। आज आप एकदम सरलताथी बनी जाए तो रोटलीना लोट में एकदम टेस्टी और चटाकेदार नास्तो बनाने रेसिपी जोईशू। आ नास्तो तमे एक महीना सुधी एरटाइट कंटेनर में स्टोर करीने राखी शको छो अने सांजनी चा साथे के पछी बाळकोना लंच बॉक्स में पण तेने आपी शको छो। तो चलो रेसिपी जोई लईए। सौथी पहला एक मिक्सिंग बाउल में 2 कप घऊनो झीणो लोट लई लो, जे आपणे रोटली माटे लईए छीए। 1 चमची तेल अने 1 चमची मीठू नाखी मिक्स करी लो। ત્યાર પછી જોઈએ તેટલું પાણી નાખી મિક્સ કરતા જવાનું છે અને રોટલીનો જેવો લોટ બાંધીએ તેવો સોફ્ટ લોટ બાંધવાનો છે। લોટ સરસ ભેગો થઈ જાય એટલે થોડું તેમાં તેલ નાખી દઈ 1-2 મિનિટ મસળી લેવાનું છે। ત્યાર પછી તેને કવર કરી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનું। 10 મિનિટ થઈ જાય એટલે તેમાંથી એક સરખા લુવા કરી લેવાના। 2 લુવાને લોટવાળા કરી અને તેમાંથી એક સરખી સાઇઝની પૂરી જેટલી પહેલાં રોટલી વણી લેવાની છે। બંનેની સાઇઝ સરખી રાખવાની છે। બંને રોટલી આટલી સાઇઝની વણાઈ જાય ત્યાર પછી 1 રોટલી ઉપર બરાબર રીતે તેલ લગાવી લો। કોરો લોટ સ્પ્રિંકલ કરી દો। અને બીજી રોટલીને તેના ઉપર મૂકી દો અને હળવા હાથે પ્રેસ કરી લો। હવે ધીમે ધીમે આ રોટલીને વણી લેવાની છે, ચીપટી ન આવે તે રીતે વણવાની। આ રીતે મેં અહીંયા હળવા હાથે રોટલીને વણી લીધી છે। હવે તવાને ગરમ કરવા મૂકો, ગરમ થાય એટલે તેના ઉપર વણેલી રોટલી મૂકી દો અને બંને બાજુ હલકી ડિઝાઇન આવે ત્યાં સુધી શેકી લેવાની છે। રોટલી શેકાઈ જશે એટલે આ રીતે છુટ્ટી પડી જશે। બધી રોટલીને એક પછી એક આ રીતે શેકી લેવાની છે। તો આ રીતે બધી રોટલીને મેં શેકી લીધી છે। હવે એક રોટલી લઈ તેને આ રીતે પતલી પટ્ટીમાં કટ કરી લો। તમે ડાયમંડ કે સ્ક્વેર કટ પણ કરી શકો। આ રીતે મેં બધી જ રોટલીમાંથી પટ્ટી કટ કરી લીધી છે। હવે મીડિયમ ગેસ ઉપર ગરમ તેલમાં થોડી થોડી રોટલીની પટ્ટી નાખતા જઈ અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાની છે। રોટલી આપણે ઓલરેડી શેકેલી છે તેથી બહુ વધારે ટાઈમ નહીં લાગે ફ્રાય થતા। તો આ રીતે મેં બધી જ રોટલીની પટ્ટીને ફ્રાય કરી લીધી છે। હવે તેમાં ઉપર થોડું સંચળ, થોડું મીઠું અને થોડું લાલ મરચું પાવડર નાખી અને મિક્સ કરી લો। ચાટ મસાલો પણ નાખી શકાય। હવે આ રોટલીને ઠંડી થાય એટલે તમે એરટાઇટ ડબ્બામાં ભરી અને 1 મહિના સુધી રાખી શકો છો। તો છે ને એકદમ સરળ એવો રોટલીનો ચટપટો નાસ્તો, એક વખત બનાવી અને 1 મહિના સુધી સ્ટોર કરી લો। તમે અવાજ સાંભળી શકો છો, એકદમ સરસ ક્રિસ્પી બની છે। તો કેવી લાગી તમને આજની આ રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો।
આવી જ બીજી નવી રેસિપીઝ જોવા માટે માય કુકિંગ દીવાને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેવું. તો ચાલો ફરી મળીએ નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.